નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ નાકુમારીસની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક નવી યોજના લઈને આવી ગઈ છે તમારી સમક્ષ. મિત્રો, પ્રધાનમંત્રી શ્રમ યોગી યોજના, તેમાં મળશે દર મહિને મિત્રો 3000 પેન્શન. સરળ યોજના છે. આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકશે, કોણ કોણ લઈ શકશે, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપેલી છે. અને મિત્રો, તમામ પ્રકારની યોજનાની માહિતી અને જોબની અપડેટ આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળશે તમને સૌથી પ્રથમ. તો તમારે શું કરવાનું છે મિત્રો, યુટ્યુબ ચેનલને ખાલી રેડ બટન આવેલું છે ત્યાં સબસ્ક્રાઇબ કરવાનું છે અને બાજુમાં જે બેલની ઘંટડી છે તેને દબાવી દો. ચાલો વિડીયો જોઈએ ફટાફટ, ટાઈમ ન બગાડતા વિડીયોને પૂરો જોઈએ, વિડીયોને સ્કીપ ન કરતા વિડીયો પૂરો જોશો. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન, નેવર મિસ અ. મિત્રો, આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, એટલે કે PMSYM યોજના, એટલે કે જે અસંગઠિત શ્રમયોગી માટેની છે, પેન્શન યોજના છે, એના માટેની વાત કરવાની છે. વિડીયોને સ્કીપ ન કરતા વિડીયો પૂરેપૂરો જોશો કે પેન્શન યોજના કે પેન્શન જે લોકો છે, જે અસંગઠિત શ્રમયોગી માટેની પેન્શન યોજના છે, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે એ આપણે જાણી લઈએ. મુખ્ય ઉદ્દેશ એ છે મિત્રો કે આ યોજના છે મુખ્યત્વે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો માટે છે અને સામાજિક સુરક્ષા પ્રદાન કરવાનો છે. આ હેતુ, આનો મુખ્ય હેતુ છે કે સમાજને સામાજિક રીતે છે એ સુરક્ષા પ્રદાન કરવા માટેનો આનો હેતુ છે, મુખ્ય હેતુ છે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે મિત્રો, આગળ વાત કરીએ. અને માસિક પગાર છે એ 15000 કે 15000થી ઓછો હોવો જોઈએ. જે આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો એનો પગાર છે મિત્રો 15000થી ઓછો હોવો જોઈએ. અને એની ઉંમર છે મિત્રો એ તમારી કેટલી હોવી જોઈએ, 18 થી 40 વચ્ચે હોવી જોઈએ. તમારી ઉંમર છે 18 થી 40 વચ્ચે હોવી જોઈએ. સંગઠિત શ્રમયોગી યોજનાનો લાભ લઈ શકે છે, નહીં તો કે જે PF ESIC NPS હેઠળ છે, નોંધાયેલા જે ઇન્કમટેક્સ ભારતના શ્રમયોગી છે આ યોજનાનો લાભ લઈ શકે નહીં. તમે જો PF કંપનીની અંદર હોવ, ઇન્કમટેક્સ ભરતા હોવ, કે IPSમાં હોય કે NPSમાં હોવ, તો આ યોજનાનો લાભ તમને મળી શકે નહીં. આ યોજનાનો લાભ કોને કોને મળી શકે, તો બાંધકામ શ્રમયોગી, મધ્યાભોજન શ્રમયોગી, પછી આયુષ્યમાન, જે આયુષ્યમાન યોજનાના લાભાર્થી હોય તેને, પછી ફેરિયાઓ હોય તેને, પછી બોડી વર્કરો હોય તેને, ખેતમજૂરો હોય તેને, રિક્ષા ચાલકો હોય તેને પણ મળી શકે, પછી આશા વર્કરો જે બહેનો હોય તેને પણ મળી શકે, પછી ઘરેલું કામદારો હોય તેને પણ મળે, પછી હેન્ડલૂમ કારીગરો હોય તેને પણ મળે છે, પછી આંગળિયાવાડીના વર્કર હોય તેને પણ મળે છે, પછી હોમ બેઝ વર્કર તેને પણ મળે છે, પછી APMCના જે કામ કરતા મજૂરો હોય APMCમાં હોય તેને પણ મળે છે, પછી PMJJBY અને PMSBYના જે લાભાર્થી હોય તેને પણ મળે, અને ઈંટ ભઠ્ઠાના જે કારીગરો હોય તેને પણ મિત્રો મળે છે. એટલે એકી સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે એટલા બધા જે લાભાર્થીઓ છે તેને મળી શકે છે. 15 લાભાર્થીઓ છે અહીંયા બતાવેલા છે મિત્રો, અને અલગ અલગ એના કરતાં નીચી કક્ષાના જો કોઈ આવતા હોય તો એને પણ મળવાપાત્ર થશે મિત્રો. તો આ યોજનાનો અંતર્ગત મળવાપાત્ર લાભની વિગતો શું છે, કે માસિક ફાળો છે 50-50% લાભાર્થીનો, 50% ભારત સરકારનો એટલે કે કેન્દ્ર સરકારનો હોય છે. તમે મિત્રો 50 આપો તો કેન્દ્ર સરકાર છે સમયથી બીજા કેટલા આપે, 50 આપશે. એટલે મિત્રો તમે 50 જમા કરાવો તો ખાતામાં બીજી કેન્દ્ર સરકાર પણ 50 છે કરાવી શકે છે. 60 ઉંમરે પણ થયેલી જે ડેબિટેડ છે એમાં માસિક 3000 છે પેન્શન શરૂ થશે. હવે તમે મિત્રો 60 થાવ અને તમને છે મિત્રો એ તમારા રૂપિયા છે 3000 આપતો છે, એ તમને 3000 મહિને રૂપિયા મળે છે. 60 ઉંમર બાદ શ્રમયોગીનું જો મૃત્યુ કિસ્સામાં થાય તો તેને 50% છે એ પેન્શન છે એની પત્નીને પણ મળવાપાત્ર થશે. એટલે 1500 તમારો જે મૃત્યુ થાય, જો જે લાભાર્થી હોય એ લોકોનું આકસ્મિક કારણે કોઈ પણ જાતનું, તો એનું જે પેન્શન છે મિત્રો એ છે એ એના પત્નીને મળવાપાત્ર થશે.
ઉંમર મુજબ ફાળાની રકમ છે 55 થી 200 રૂપિયાની માસિક રહેશે. હવે તમે 60 વર્ષ 40 વર્ષ ચેકથી ભરો તો એની અંદર છે તમારો માસિક છે 200 રૂપિયા લગ્નની મિનિમમ રકમ રહેશે. 200 રૂપિયા તમારે છે એ મહિને ભરવી પડે છે. અને તમને મિત્રો LIC જેવી જ યોજના છે, આ એક યોજના છે, આ પ્રધાનમંત્રી શ્રમયોગી યોજના છે. તો શ્રમ જે કામ કરતા મજૂરો છે તેના માટે ખૂબ જ ઉપયોગી રહેશે. હવે આપણે એનું જે કોષ્ટક છે એ પ્રમાણે જોઈએ એટલે તમને વધારે આઈડિયો આવે. જો તમે મિત્રો 18 થી 40 વર્ષની ઉંમર લખેલ છે, 18 થી 40 વર્ષ બરાબર. હવે તમારે મિત્રો અહીંયા તમારી ઉંમર જો 18 વર્ષની હોય તમારી ઉંમર બરાબર, અહીંયા તો તમને 60 વર્ષની તમે વય નિવૃત્તિ થાવ બરાબર, ત્યારે તમે 18 વર્ષની વયે તમારે 55 રૂપિયા ભરવા પડે. તો કેન્દ્ર સરકાર છે એ પણ 55 રૂપિયા ભરે. તો તમને મળશે કેટલા એની અંદર મિત્રો? 3 અને 4 રકમ એટલે 110 રૂપિયા તમને થશે. તો તમારા ખાતાની અંદર કેટલા જમા થાય? 110 રૂપિયા. 19 વર્ષની ઉંમર હોય તો 58 રૂપિયા ભરવાના, 58 રૂપિયા કેન્દ્ર સરકાર, 116 રૂપિયા થશે. એવી રીતે 20 વર્ષની ઉંમર છે હોય તો 61 રૂપિયા ભરવાના, 22 વર્ષમાં 68 રૂપિયા છે, પછી 23 વર્ષમાં 72 છે, 24 વર્ષમાં 76 છે, 25 વર્ષમાં 80 છે, 26 વર્ષમાં 85 છે, 27 વર્ષમાં 90 છે, 29 વર્ષમાં 100 છે, 30 વર્ષમાં 110 છે, 32 વર્ષમાં 120, 33 વર્ષમાં 130, 34 વર્ષમાં 140, 35 વર્ષમાં 150, 37 વર્ષમાં 170, 38 વર્ષમાં 180, 39 વર્ષમાં 190 અને 40 વર્ષમાં 200 રૂપિયા ભરો એટલે તમને કેન્દ્ર સરકાર 200 આપે અને 400 રૂપિયા ખાતામાં મહિને મહિને જમા થઈ જાય. હવે મિત્રો તમારે શું કરવાનું? નોંધણી માટે જરૂરી પુરાવા. મિત્રો નોંધણી માટેના જરૂરી પુરાવાને યાદ કરી લઈએ એક વખત. તો કયા કયા જોશે? તમારું એક રેશન કાર્ડ જોશે, પછી જે સેવિંગ જનધન બેંક એકાઉન્ટ હોય છે, તમારી બેંક એકાઉન્ટની પાસબુકની ઝેરોક્સ જોશે અને એક મોબાઈલ નંબર જોશે. 3 વસ્તુથી મિત્રો તમારે છે પેન્શન યોજનામાં તમે લાભ લઈ શકશો. અને મિત્રો અહીંયા આપણે આ વસ્તુ પર એક ખાસ ધ્યાન દઈએ કે જેટલા તમે મિત્રો રૂપિયા ભરાવશો એટલી સમય કેન્દ્ર સરકાર રૂપિયા નાખશે. તમે 200 રૂપિયા નાખશો તો +200 કરી અને કેન્દ્ર સરકાર છે એ 400 રૂપિયા આપણા એકાઉન્ટમાં જમા કરશે. એટલે એમાં આ ખાસ એક છે કોષ્ટક છે યાદ રાખવાનું કે જે તમારી વય છે એ પ્રમાણે જ છે તમારે રૂપિયા ભરવાના થશે. નોંધણીની પ્રક્રિયા. હવે કઈ જગ્યાએ નોંધણી કરાવવાની? કે નોંધણીનું માર્ગદર્શન માટે છે એ ફેસિલિટી એ ડેક્સની સગવડ છે, જેવી કે શ્રમ વિભાગીય જિલ્લા કચેરીઓ, પછી LIC કચેરીઓ, EMSNની જે કચેરીઓ અને EPFOની કચેરીઓ છે, તમે અરજી કરાવી શકો છો. તમારે નોંધણી કરાવી તો તમારી નજીકની LIC ઓફિસે પણ છે આ નોંધણી છે કરાવી શકો છો. માસિક ફાળાનો પ્રથમ હપ્તો છે એ CSC પર છે રોકડા ભરવાનો રહેશે, જેની પહોંચ છે મળશે તમને. જે પહેલો છે હપ્તો એ મિત્રો તમારે રોકડો ભરવાનો રહેશે. પ્રથમ ફાળાની ચૂકવણી છે રોકડા માં, ત્યારબાદ બેંક ખાતામાંથી ફરજિયાત ઓટો ડેબિટેડ બેંક ખાતામાંથી જ તમને છે એ કપાશે. હવે બીજું શું મિત્રો? કે તમારા પહેલો હપ્તો હોય ને તમારે ઓફલાઈન ભરવાનો રહેશે, અને બીજો હપ્તો જે બધા હપ્તા છે એ બધા તમારા બેંકના ખાતામાં રૂપિયા હશે એમાંથી ઓટો ડેબિટેડ મહિને મહિને થઈ જશે. મહિને જે તમારો 85 રૂપિયા આવતા હોય તો 85 રૂપિયા તમારા ખાતામાંથી જમા કપાઈ જશે, અને તમારા જે એમાંથી સરકાર છે તમને 85 આપીને તમારા જે માનધન યોજના છે તેમાંથી ક્રેડિટેડ થઈ જશે. પ્રથમ ફાળાની ચૂકવણી છે રોકડા બાદ, ત્યારબાદ બેંકમાંથી ફરજિયાત ઓટો ડેબિટ થશે, અને જે તમને છે એ જનરેટ થયેલ જે ઇન્ક્લુઝમેન્ટ રિપીટ હોય એમાં ડેબિટ મેનેજમેન્ટમાં લાભાર્થીને સહી કરવાની રહેશે. જે તમને પ્રિન્ટ નીકળશે તેમાં સહીવાળું છે એ મેન્ડેટેડ જે CSCની મારફતે છે અપલોડ કરવાનું રહેશે, અને શ્રમયોગી નામ પેન્શન નંબરવાળું છે એ કાર્ડ પણ જનરેટ થશે. આ યોજના માટે છે એ ફંડ મેનેજર LIC ઓફ ઇન્ડિયાનો રહેશે. સરળ અને એક્સ જે વિડ્રો પોલિસીની જોગવાઈ છે, જો લાભાર્થીએ 10 વર્ષથી ઓછો સમયગાળા દરમિયાન છે યોજનાની બહાર નીકળી જાય તો લાભાર્થીને છે ભરેલી રકમ ઉપરાંત બેંકનું બચત ખાતા પર મળેલું વ્યાજ જેટલી રકમ છે પરત મળશે. હવે આપણે એક પ્રશ્ન પણ અહીંયા થાય મિત્રો કે મેં
મારી 40 વર્ષની ઉંમર લગનમાં મેં 10 જ વર્ષ મારા આ યોજનાનો લાભ લીધો અને મારે હવે નથી રહેવું આ યોજનામાં, તો તમને તેના રૂપિયા છે મિત્રો પાછા મળી જશે. જો લાભાર્થી 10 વર્ષ કે તેથી વધુ વર્ષની ગાળા માટે 60 વર્ષ પહેલાં આ યોજનામાંથી બહાર નીકળી જાય તો લાભાર્થીને રકમ છે રોકાણ કરેલું ફંડ જે સૂચિત વ્યાજ અથવા બેંકના બચત ખાતા પર મળતા વ્યાજની રકમમાંથી જે વધુ હશે તે મળશે. લાભાર્થીની જે મરણ કિસ્સામાં છે જેની પત્ની પતિનો ફાળો જે અનિયમિત ભરી શકે અથવા આ યોજનાની છે માંથી બહાર નીકળવા માટે છે ભરેલી રકમ ઉપરાંત રોકાણ કરેલું ફંડ છે અને સચિવ વ્યાજ અથવા બેંકને બચત ખાતા પર છે વ્યાજ રકમમાંથી છે જે વધુ હશે તે મળશે. જો લાભાર્થીઓ નિયમિત યોગદાન આપ્યું હશે અને 60 વર્ષ પહેલાં કોઈ પણ કારણોસર કાયમી ધોરણે અપંગ થઈ ગયેલા હોય તો આ યોજનાનું ચાલુ રાખવાનું અસમર્થ છે. તો તેનો પતિ પત્ની અનિયમિત રૂપે છે એ ચૂકવણી દ્વારા છે પછીથી બહાર નીકળી જવાની યોજનાનું રાખવા માટે છે હકદાર રહેશે. ગ્રાહકો સાથે તેમની જીવન સાથીનું જે મૃત્યુ પછી સંપૂર્ણ ભંડોળ છે એ તરફ ફાળવવાનું આવશે. લાભાર્થીએ છે વચ્ચેનો અધવચ્ચેથી ફાળો આપવાનો બંધ કરવાના કિસ્સામાં છે દંડ તથા બાકી રકમનો હપ્તો છે ભરીયેથી જ યોજના ફરી ચાલુ કરી શકશે. તો આ આટલા નિયમો છે તે પણ આપણે ખાસ ધ્યાન દઈ લઈએ. તો પ્રધાનમંત્રી જે શ્રમયોગી માનધન યોજના છે એને સંગઠિત જે શ્રમયોગી પેન્શન યોજના છે સારી એવી પેન્શન યોજના છે મિત્રો. 18 થી 40 વર્ષના તમામ જે ઉમેદવારો હોય તેના માટે સારું કહેવાય. કારણ કે મિત્રો અત્યારે તમારે આ 3000 યોજનામાંથી રૂપિયાનો લાભ મળે છે પણ ત્યારે તમે જ્યારે મોટી ઉંમરના થાવ ત્યારે તમારે કોઈ પાસે છે લેવા જવા ના પડે. આ યોજના તમે ચાલુ કરાવી હોય તો આ યોજના છે તે ખાસ કરીને બધા મિત્રો છે 15 જેટલા અહીંયા નામ આપેલા છે તે લોકો છે ખાસ કરીને આ યોજનાનો લાભ લઈ અને આ વિડીયોને મિત્રો તમારા દરેક ગ્રુપની અંદર સેન્ડ કરો. જે લોકોને આ વિડીયો છે આવા નાના નાના લાભાર્થીઓ છે તે રહી ન જાય તો વિડીયોને લાઇક કરો અને વિડીયો તમારા તમામ ગ્રુપોની અંદર શેર કરો. જ્યાં મળે ત્યાં લોકોને શેર કરો. ઇન્ફોર્મેશન છે સારી એવી ઇન્ફોર્મેશન છે, આમાં બીજા લોકોને કામ લાગી શકે. આપણને કામ ન લાગતી હોય પણ બીજા લોકોને છે આપણી મદદથી છે આ કામ આવી જાય. તો આ વિડીયોને શેર કરો, લાઇક કરો. ચેનલને હજી સુધી અમુક લોકોએ સબસ્ક્રાઇબ કરેલી હશે અને અમુક લોકોએ સબસ્ક્રાઇબ નહીં કરેલી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં રેડ બટન છે ને બેલ આઇકોનનું દબાવેલ છે બેલ આઇકોન દબાવી દેજો. કારણ કે અમે નવી નવી યોજનાની માહિતી છે તમને આપશું સૌથી પ્રથમ. તો એ વિડીયો જોવા બદલ આભાર.